રાજસ્થાનમાં કફ સિરપથી બાળકોના મોત બાદ હવે ગુજરાતમાં તપાસના આદેશ આપી દેવામાં આવ્યા। આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિભાગને તપાસના આદેશ આપ્યા। કેન્દ્રની માર્ગદર્શિકા રાજસ્થાનના રિપોર્ટનો અભ્યાસ કરવા માટે પણ આદેશ આપવામાં આવ્યો। ગુજરાતમાં આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને ચકાસવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે અને આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે આ અંગેનો અહેવાલ માંગ્યો છે। રાજસ્થાનમાં કફ સિરપથી બાળકોના મોત બાદ હવે ગુજરાતમાં પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને કેન્દ્રની માર્ગદર્શિકા અને રાજસ્થાનના રિપોર્ટનો અભ્યાસ કરવા માટેનો પણ આદેશ આપવામાં આવ્યો છે। ત્યારે ગુજરાતમાં પણ આવા પ્રકારની કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને ચકાસવા માટેનો આદેશ આપી દેવામાં આવ્યો છે અને આ અંગેનો અહેવાલ પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે માંગ્યો છે। રાજસ્થાનમાં કફ સિરપ પીવાના કારણે બાળકોના મોત થયાની ઘટના બાદ હવે ગુજરાતમાં પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે કે આખરે ગુજરાતમાં પણ શું આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ અને તેને લઈને તપાસ કરવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એ ચકાસવા માટેનું પણ કહેવામાં આવ્યું છે। કેન્દ્ર સરકારની માર્ગદર્શિકાની સાથોસાથ રાજસ્થાનનો જે રિપોર્ટ પણ સામે આવ્યો છે તેનો અભ્યાસ કરવા માટેનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે। વધુ વિગતો મેળવીએ સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે। હિરેન, કયા પ્રકારના આદેશ આપવામાં આવ્યા છે અને ક્યાં સુધીમાં રિપોર્ટ આવે તેવી શક્યતા? ગીતા, જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાતના બે પાડોશી રાજ્યો છે રાજસ્થાન અને મધ્યપ્રદેશ, ત્યાં નાના બાળકો કફ સિરપ આપવાના કારણે મૃત્યુ પામ્યા હોવાની વિગત સામે આવી છે અને તેને લઈ કેન્દ્ર સરકારે એક માર્ગદર્શિકા પણ જાહેર કરી છે। ગુજરાતની વાત કરીએ તો બંને પાડોશી રાજ્યોમાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેનાથી ગુજરાતનું આરોગ્ય વિભાગ અને આરોગ્ય મંત્રી પણ હરકતમાં આવ્યા છે। આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પોતાના વિભાગને આદેશ આપ્યા છે કે ગુજરાતની અંદર આ પ્રકારેની કફ સિરપ કે જેનું કમ્પોઝિશન આ પ્રકારેનું હોય જે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં મળી આવ્યું છે અને કેન્દ્ર સરકારે 2 વર્ષથી નીચેના બાળકોને આ પ્રકારેની કફ સિરપ ન આપવાની સ્ટ્રિક્ટ સૂચના આપી છે। એવું કોઈ કમ્પોઝિશન વાળું કફ સિરપ ગુજરાતની અંદર વેચાણ થાય છે કે કેમ તે અંગેની તપાસ કરવાનો આદેશ આપ્યો છે। આ ઉપરાંત રાજસ્થાનનો જે રિપોર્ટ આવ્યો છે એ રિપોર્ટ અને કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા આ બંનેનો અભ્યાસ કરવાનું પણ કહેવામાં આવ્યું છે। મંત્રી ઋષિકેશ પટેલે એબીપી અસ્મિતા સાથેની મૌખિક વાતચીતમાં એ જણાવ્યું છે કે તેમણે પોતાના વિભાગ એટલે કે આરોગ્ય વિભાગને એક અહેવાલ તૈયાર કરવાનું કીધું છે જેની અંદર આ બંનેનો અભ્યાસ પણ હોય અને ગુજરાતની અંદર કયા પ્રકારેના કફ સિરપ વેચાય છે અને જે કમ્પોઝિશનના કારણે મૃત્યુ થયું હોવાનું હાલ પ્રાથમિક તારણ સામે આવ્યું છે જેના આધારે કેન્દ્ર સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે। તે પ્રકારેનું કમ્પોઝિશન વાળું સિરપ ગુજરાતની અંદર વેચાય છે કે કેમ તે અંગેનો સમગ્ર રિપોર્ટ તૈયાર કરી અને મોટાભાગે આજ સાંજ સુધીમાં મંત્રી એટલે કે ઋષિકેશ પટેલે મગાવ્યો હોવાની વાત તેમણે એબીપી અસ્મિતા સાથેની મૌખિક વાતચીતમાં જણાવ્યું છે। સૌથી મહત્વપૂર્ણ બાબત કે 2 રાજ્યોની અંદર જે પ્રમાણે નાના બાળકોના મૃત્યુ થયા છે ગુજરાતમાં આવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેની ચિંતા અને તે સતર્કતા આરોગ્ય વિભાગની અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અહીંયા દેખાઈ આવે છે। જી હિરેન, કોલ્ડ્રિફ નામનું જે સિરપ છે અને તેને લઈને જ આ આદેશ આપવામાં આવ્યા છે કે ગુજરાતમાં આખરે મળે છે કે કેમ તે ચકાસવા માટે શું અંગે કોઈ માહિતી છે કે આ પ્રકારની કોઈ કફ સિરપ છે તે ગુજરાતમાં વેચાણ થાય છે કે કેમ તેને કોઈ પ્રાથમિક માહિતી? જો ગીતા, અત્યારે જે પ્રકારેના કફ સિરપની અને જે કમ્પોઝિશનની વાત સામે આવી રહી છે ચોક્કસથી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ ગુજરાતની અંદર આ પ્રકારેના કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેની ચકાસવાના પણ આદેશ આરોગ્ય વિભાગને આપ્યા છે। ક્યાં ક્યાં વિસ્તારની અંદર, કારણ કે મોટાભાગે આ દવાની અંદર એવું થતું હોય છે કે અલગ વિસ્તારની અંદર અલગ પ્રકારની દવાઓનું વેચાણ થતું હોય છે। દવા એક જ દર્દ માટેની હોય છે પરંતુ તેના કમ્પોઝિશન અલગ અલગ હોય છે, તેની કંપનીઓ અલગ અલગ હોય છે એટલે કયા પ્રકારની દવા જે આ કમ્પોઝિશન સામે આવ્યું છે પ્રાથમિક દ્રષ્ટિએ જેનાથી બાળકોના મૃત્યુ થયા હોવાની વાત રાજસ્થાનમાં સામે આવી છે એ જ કમ્પોઝિશન વાળી કફ સિરપ શું ગુજરાતની અંદર વેચાણ થાય છે, ગુજરાતની અંદર કયા વિભાગ કયા પ્રદેશની અંદર એ વેચાણ થાય છે અને કેટલું પ્રમાણ છે આ તમામ રિપોર્ટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિભાગ પાસે માંગ્યો છે અને શક્યતા એ પણ છે કે આજ સાંજ સુધીમાં આરોગ્ય વિભાગ મંત્રી ઋષિકેશ પટેલને આ રિપોર્ટ આપે તેવી પણ શક્યતા સામે આવી રહી છે। જી આભાર આપનો આ માહિતી માટે। તો હાલ રાજસ્થાનમાં જે કફ સિરપથી બાળકોના મોત થયા તેને લઈને ગુજરાતમાં પણ તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને ખાસ કરી આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે આ અંગેનો અહેવાલ માંગ્યો છે।
તો આ સાથે જ એબીપી અસ્મિતાની ટીમ પહોંચી રાજકોટની સિવિલ હોસ્પિટલમાં અને સિવિલ હોસ્પિટલમાં જીએમએસસીએલ દવાનું કરે છે સપ્લાય। રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્રભરમાંથી બાળ દર્દીઓ દવા લેવા માટે આવે છે અને જીએમસીએલ દ્વારા દવાની સપ્લાય અહીં કરવામાં આવે છે। આ સાથે જ સૌરાષ્ટ્રભરમાં રાજકોટના ગોડાઉનમાંથી સરકાર દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર છેલ્લા થોડા દિવસની અંદર કફ સિરપના કારણે 11 જેટલા બાળકો છે તેમના મૃત્યુ થયા છે। અમે સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ રાજકોટ સિવિલ હોસ્પિટલ ત્યાં જોઈ શકાય છે કે ઢગલાબંધ દવાઓનું દરરોજ વિતરણ થતું હોય છે। ફ્રીમાં અહીંયા દવાઓ આપવામાં આવતી હોય છે। હવે અહીંયા કયા કયા કફ સિરપનું વેચાણ થાય છે એ બતાવવાનો પ્રયાસ કરીશું। અહીંયા જોઈ શકાય છે કે નાના બાળકો માટે અલગ અલગ જે કંપની છે તેના સિરપોનું વેચાણ થઈ રહ્યું છે। અત્યારે જે વિતરણ થઈ રહ્યું છે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું। આ પણ એક કફ સિરપ છે એ બતાવવાનો પણ પ્રયાસ કરીશું। જોઈ શકાય છે અલગ અલગ કંપનીના કફ સિરપ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું। રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર જે અલગ અલગ કફ સિરપ નું જે વિતરણ નાના બાળકો માટે કરવામાં આવે છે જેમાં મુખ્ય 2 કફ સિરપ છે તેના જે કેલ્શિયમ D3 સિરપ દીપ ફાર્મા કંપનીની છે અને જે બીજી કફ સિરપ છે એ પણ દીપ ફાર્મા કંપનીની અહીંયા દેવામાં આવે છે। જીએમએસએલ દ્વારા જે વિતરણ કરવામાં આવતું હોય છે અલગ અલગ દવાઓનું રાજ્યની અંદર જે સિવિલ હોસ્પિટલની અંદર સરકારી જે હોસ્પિટલો છે ત્યાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રની અંદર જે જોઈ શકાય છે કે અલગ અલગ દવાઓનું જે બાળકો માટે જે વિતરણ કરવામાં આવે છે બાળકોને ફ્રીમાં આ દવા આપવામાં આવે છે। સરકારની ગાઈડલાઈન છે કે 2 વર્ષથી નીચેના બાળકોને સિરપ આપવું ન જોઈએ। આ ગાઈડલાઈનનું પણ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર આગામી દિવસોની અંદર પાલન કરવામાં આવશે। પરંતુ સૌથી ગંભીર બાબત એ છે કે જે રાજ્ય કે દેશની અંદર જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર જે 2 બાળકો જે 2 વર્ષથી નીચેના બાળકોને કફ સિરપનું વિતરણ ન કરવું જોઈએ। આગામી સમયમાં કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પણ આવશે અને રાજકોટ સિવિલ હોસ્પિટલ છે ત્યાં અલગ અલગ સિરપનું જે વિતરણ કરવામાં આવી રહ્યું છે એ સ્ટાન્ડર્ડ સિરપ હોવાની હકીકત સામે આવી છે। આગામી સમયમાં રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવશે। બાળકોના આરોગ્યની જ્યારે વાત હોય ત્યારે સૌ કોઈ ચિંતિત છે અને આગામી સમયની અંદર જે 2 વર્ષથી નીચેના બાળકોની ખાનગી હોસ્પિટલ હોય કે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જે નાના બાળકોને સિરપ ન આપવું જોઈએ તેવી પણ ગાઈડલાઈન આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે। કેમેરામેન શુભ ભાષ્યાની સાથે પરાક્રમસિંહ જાડેજા, એબીપી અસ્મિતા, રાજકોટ। તો ગુજરાતમાં આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે કેમ તેને લઈને અત્યારે આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે અહેવાલ પણ માંગ્યો છે। રાજસ્થાન મધ્યપ્રદેશમાં આજે કફ સિરપથી બાળકોના મોત થયા છે તેને લઈને હડકંપ મચી ગયો છે।